હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 24મી ફેબ્રુઆરીના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું સ્ટાર એજ્યુકેશન એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. તો શરૂઆત કરશું આજના વિડીયોની 24મી ફેબ્રુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ છે રશિયાએ યુક્રેન છે એને કેટલા ભાગમાં વહેંચી દીધું છે? તો રશિયા છે એણે યુક્રેનને 3 ભાગમાં ડિવાઈડ કરી દીધું છે. તો આપણો આન્સર આવશે ઓપ્શન એ. તો હાલમાં જ છે આ ન્યૂઝ દરેકે જોઈ લીધા હશે. રશિયાએ યુક્રેન છે એના 3 ભાગમાં એનું વિભાજન કરી દીધું છે. બરાબર? કયા કયા 3 ભાગની અંદર? તો એ પણ અહીં તમને ઇમેજમાં બતાવી દઉં. આ જે છે એટલો ભાગ, બરાબર? આ પહેલો ભાગ છે, આ બીજો ભાગ છે અને આ આખું જે યુક્રેન છે એ ત્રીજો ભાગ છે. બરાબર? તો આવી રીતે રશિયાએ છે યુક્રેનમાંથી 2 નવા દેશ પણ બનાવી દીધા છે. પણ શું આ જે 2 નવા દેશ બન્યા છે એને સંયુક્ત રાષ્ટ્રમાં અત્યારે માન્યતા મળશે? તો અત્યારે તો આ 2 દેશો છે એને સંયુક્ત રાષ્ટ્રે કોઈ પણ પ્રકારની માન્યતા આપવાનું નથી. બરાબર? અને હજી સુધી છે રશિયા સિવાય કોઈ પણ દેશે છે આ જે રશિયાએ નવા 2 દેશ ડિક્લેર કર્યા છે, બરાબર, એને બીજા કોઈ કન્ટ્રીએ એક્સેપ્ટ પણ નથી કર્યા એઝ અ કન્ટ્રી તરીકે. ઓકે, હાલની તારીખમાં હું અત્યારે વિડીયો રેકોર્ડ કરું છું 24મી ફેબ્રુઆરીના રોજ. તો આ 24મી તારીખ સુધીમાં અત્યાર સુધી તો કોઈ હજી આ જે 2 નવા દેશ જાહેર થયા છે એને દેશ તરીકે માન્યતા નથી આપી. બરાબર? માત્ર રશિયાએ આ 2 નવા દેશ ડિક્લેર કરેલા છે. અને આ 2 દેશ છે એના નામ શું છે? તો આ બંને દેશોના નામ યાદ રાખજો. ડોનેસ્ક અને લુહાન્સ્ક. બરાબર? લુહાન્સ્ક અને ડોનેસ્ક. તો આ 2 નવા દેશો છે એને સ્વતંત્ર દેશ જાહેર કરી દીધા છે. યુક્રેનમાંથી આ 2 દેશો બનાવ્યા રશિયાએ. ઓકે, બાકી રશિયાની રાજધાની મોસ્કો છે અને રશિયાનું જે ચલણ છે એનું નામ છે રૂબલ. તો રશિયન રૂબલ એ રશિયાનું ચલણ છે. થોડુંક રશિયા વિશે અહીં આપણે રિવિઝન કરશું, કેમ કે રશિયા છે હમણાંથી ખૂબ જ ચર્ચામાં રહે છે. તો મારા ખ્યાલથી અહીંથી એકાદો ક્વેશ્ચન આવી શકે. તો રશિયા વિશે થોડુંક રિવિઝન કરીએ. એમાં સૌથી પહેલો પોઈન્ટ છે કે ભાઈ રશિયા છે એને હાલમાં ડેવિસ કપ ટુર્નામેન્ટનું ટાઇટલ મેળવેલું હતું. ઉપરાંત ભારત રશિયા વચ્ચે સૌથી પહેલી વખત 2+2 ડાયલોગનું પણ આયોજન થયેલું હતું. બરાબર? આ પણ યાદ રાખજો, 2+2 ડાયલોગ ભારત અને રશિયા વચ્ચે સૌથી પહેલી વખત થયેલો. કેટલામું સંસ્કરણ તો એવું પૂછે. આ ઉપરાંત રશિયાની અંદર છે ભારતના નવા રાજદૂત પણ નિયુક્ત થયા છે, પવન કપૂર. પવન કપૂર રશિયામાં ભારતના નવા રાજદૂત બનેલા છે. અને વાડાએ એક રિપોર્ટ જાહેર કરેલો હતો જેમાં વિશ્વમાં સૌથી વધુ ડોપિંગનું ઉલ્લંઘન કરનાર કોઈ દેશ બન્યો હોય તેમાં રશિયા પહેલા ક્રમે હતું. બરાબર? રશિયાના કુલ 167 ખેલાડીઓ છે ડોપિંગમાં પકડાયેલા. બરાબર? આ વાડાનું પૂરું નામ પણ યાદ રાખજો, વર્લ્ડ એન્ટી ડોપિંગ એજન્સી આ વાડાનું પૂરું નામ છે. અને એના પછી છે સિબિર નામનું ન્યુક્લિયર પાવર આઇસ બ્રેકર છે એ પણ રશિયા દ્વારા વિકસિત કરવામાં આવેલું હતું. આઇસ બ્રેકર જેનું નામ આપેલું શિબિર, તો એ પણ રશિયાએ વિકસિત કરેલું. ભારત રશિયા વચ્ચે પાસિક્સ યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું. કોચી બંદર પાસે જે અરબ સાગર છે ત્યાં યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું હતું. બંને દેશોની નૌસેના વચ્ચે આ યુદ્ધ અભ્યાસ થાય. આ ઉપરાંત ભારત, ઈરાન અને રશિયા વચ્ચે ચીરુ 22 નામનો એક યુદ્ધ અભ્યાસ પણ થયેલો હતો. અને તોપોલેવ Tu-160M આ સુપરસોનિક લડાકુ વિમાન છે એ પણ રશિયાનું છે, રશિયાએ લોન્ચ કરેલું. અને વ્હાઇટ સ્વાન નામથી પણ ઓળખવામાં આવે છે, વ્હાઇટ સ્વાન. ચાલો, એના પછી છે સી-ડોમ નામની જે મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે એનું સફળ પરીક્ષણ કોના દ્વારા અથવા તો કયા દેશ દ્વારા કરવામાં આવેલું છે? તો સી-ડોમ છે, બરાબર, આ કોની એર ડિફેન્સ સિસ્ટમ છે? તો આ ઇઝરાયલની મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે અને હાલમાં ઇઝરાયલ આનું પરીક્ષણ કરેલું. તો સી-ડોમ નામની મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ પણ બોલી શકો, એર ડિફેન્સ સિસ્ટમ પણ બોલી શકો આને. તો સી-ડોમ નામની એર ડિફેન્સ સિસ્ટમનું સફળ પરીક્ષણ હાલમાં જ ઇઝરાયલે કરેલું. અને આયર્ન ડોમ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમનું નામ સાંભળેલું જ હશે, જે પેલેસ્ટાઇનનો ને ગાઝા પટ્ટીનો જે ન્યૂઝમાં આ ટોપિક છે ખૂબ જ ચર્ચામાં રહેલો હતો.
તો એ વખતે આયર્ન ડોમ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ વિશે પણ તમે ક્યાંક ને ક્યાંક સાંભળેલું હશે. તો આ ઇઝરાયલની મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે, આયર્ન ડોમ મિસાઇલ સિસ્ટમ. તો એનું અપગ્રેડેડ વર્ઝન છે સી ડોમ, અથવા તો એનું એડવાન્સ વર્ઝન કહી શકો આયર્ન ડોમ મિસાઇલનું. ઓકે, અને બાકી થોડુંક ઇઝરાયલ વિશે થોડુંક અહીંયા તમને રિવિઝન કરાવું. તો હાલમાં જ તમને ખબર હોય તો ઇઝરાયલ છે એ નાગરિકોને ડ્રોન ઉડાવવાની મંજૂરી આપનાર સૌથી પહેલો દેશ બનેલો હતો. બાકી ઇઝરાયલની રાજધાની જેરુસલેમ છે, ત્યાંનું ચલણ છે ઇઝરાયલી શેકેલ છે, બરાબર. ત્યાંના જે રાષ્ટ્રપતિ છે એમનું નામ છે આઇઝેક હરગોસ, અને ત્યાંના જે વડાપ્રધાન છે એમનું નામ છે નેફતાલી બેન્નેટ. આ ઉપરાંત 70મું મિસ યુનિવર્સ ઇવેન્ટ છે એ ઇઝરાયલમાં થયેલું હતું, જેમાં વિજેતા કોણ બનેલું હતું યાદ છે ને? ભારતના હરનાઝ કૌર સંધુ. તો એ પણ યાદ રાખશું. તેલ અવીવ ઇઝરાયલનું સૌથી મોંઘું શહેર બનેલું. ભારતના 12 રાજ્યોના 150 જેટલા ગામો છે અને વિલેજ ઓફ એક્સેલન્સમાં ફેરવવા માટે ભારત સરકારે ઇઝરાયલ સાથે કરાર કરેલા છે. એરો 3 મિસાઇલનું સફળ પરીક્ષણ પણ હાલમાં ઇઝરાયલે કરેલું હતું. ઇઝરાયલ છે 100મું સભ્ય દેશ બનેલું છે આપણું ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સનું, જેની શરૂઆત 2015માં થઈ હતી. ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સની મુખ્ય મથક ક્યાં છે એનું? હરિયાણાના ગુરુગ્રામમાં. આ પણ યાદ રાખશું. અને ભારત ઇઝરાયલ છે એના રાજનૈતિક સંબંધો એની હાલમાં જ 30મી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. ભારત જાપાનની પૂછે તો ભારત અને જાપાનની 70મી હતી, અને ભારત અને ઇઝરાયલની 30મી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવેલી. હાલમાં જ છે કિસાન ડ્રોન યાત્રાનું ઉદ્ઘાટન છે કોના દ્વારા કરવામાં આવેલું? કિસાન ડ્રોન યાત્રા એનું ઉદ્ઘાટન નરેન્દ્રભાઈ મોદીએ કરેલું, આપણા ભારતના વડાપ્રધાન. તો ઓપ્શન બી આપણો આન્સર હશે. તો 100 ગામોમાં અથવા તો 100 શહેરોની અંદર છે આ 100 કિસાન ડ્રોન છે એને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા છે લીલી ઝંડી આપવામાં આવેલી, અને આનું લોન્ચિંગ કરવામાં આવ્યું. તો આ કેટલા રાજ્યના 100 ગામોની અંદર આ 100 કિસાન ડ્રોન દોડશે? તો આમાં ભારતના 16 રાજ્યનો સમાવેશ કરવામાં આવેલો છે, બરાબર. તો 16 રાજ્યના 100 ગામોમાં 100 કિસાન ડ્રોન છે એ શરૂ થઈ ગયા છે. કિસાન ડ્રોન છે એની મદદથી શું થશે? તો જે ફળો અને શાકભાજી છે એને માર્કેટ સુધી સરળતાથી પહોંચાડી શકશે ખેડૂતો, અને ખેડૂતો છે વધુ ઝડપથી રેવન્યુ મેળવી શકશે. તો એટલું યાદ રાખવાનું. બાકી એક વસ્તુ આમાંથી એમ પણ પૂછે કે ભાઈ આ જે કિસાન ડ્રોન છે, બરાબર, એ કોની મદદથી શરૂ કરવામાં આવેલા છે? તો ગરુડ એરોસ્પેસ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા કિસાન ડ્રોન શરૂ કરવામાં આવ્યો છે. હાલમાં જ છે કેન્દ્રીય ઉત્પાદ સીમા શુલ્ક દિવસ, એની ઉજવણી ક્યારે થઈ હતી? કેન્દ્રીય ઉત્પાદ સીમા શુલ્ક દિવસ છે એ 24મી ફેબ્રુઆરી એટલે કે આજે ઉજવાયેલો. તો કેન્દ્રીય ઉત્પાદ સીમા શુલ્ક દિવસ છે એની ઉજવણી 24 ફેબ્રુઆરી 2022ના રોજ કરવામાં આવેલી. આ વખતે 78મો સ્થાપના દિવસ હતો કેન્દ્રીય ઉત્પાદ સીમા શુલ્ક વિભાગનો. તો કેન્દ્રીય ઉત્પાદ સીમા શુલ્ક વિભાગ એની સ્થાપના 24 ફેબ્રુઆરી 1944ના રોજ થયેલી, જેની યાદમાં 24મી ફેબ્રુઆરી આપણે દિવસ ઉજવીએ છીએ. અંગ્રેજીમાં આને સેન્ટ્રલ એક્સાઇઝ ડે પણ કહેવાય, એ પણ યાદ રાખજો, બરાબર. અને કેન્દ્રીય ઉત્પાદ સીમા શુલ્ક વિભાગ એમના જે સ્થાપના દિવસ છે, બરાબર, એને આપણે આ કેન્દ્રીય ઉત્પાદ સીમા શુલ્ક દિવસ તરીકે ઉજવીએ છીએ. અને કદાચ કોઈને ખબર ના હોય તો 1 જુલાઈ 2017 1 જુલાઈ 2017 આ દિવસ બધાને ખબર જ હશે. જીએસટી છે ભારતમાં લાગુ થઈ ગયું, અને કેન્દ્રીય ઉત્પાદ સીમા શુલ્ક વિભાગ છે એનું નામ બદલી અને નવું નામ શું રાખવામાં આવેલું છે? કેન્દ્રીય ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ. કેન્દ્રીય ઉત્પાદ સીમા શુલ્ક વિભાગ એનું નામ બદલીને શું નવું નામ રાખવામાં આવેલું છે? કેન્દ્રીય ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ, સેન્ટ્રલ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એવું પણ કહી શકાય. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ એથ્લેટ કમિશનના અધ્યક્ષ અથવા તો ચેરમેન તરીકે કોને નિયુક્તિ થઈ છે? તો બીજી વખત બન્યા છે, પહેલા પણ એ જ હતા અને ફરી વખત રીઇલેક્ટ થયા છે, એમાં ટેરહો. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ફિનલેન્ડના છે એમાં ટેરહો, અહીં તમે ઇમેજમાં જોવો છો, એ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ એથ્લેટ કમિશન અથવા તો એથ્લેટ આયોગ
એના ચેરમેન અથવા તો અધ્યક્ષ તરીકે ફરી વખત ચૂંટાયા છે એમાં ટેરો. હોકીની રમતના ખેલાડી છે ફિનલેન્ડના છે. કયા દેશના છે? ફિનલેન્ડના છે અને હોકીની રમતના ખેલાડી છે. વાઇસ ચેરમેન કોણ બન્યું છે? વાઇસ ચેરમેન બન્યું છે સાઉથ કોરિયાના સુંગ મિન રહ્યુ. સુંગ મિન રહ્યુ એ વાઇસ ચેરમેન બન્યા છે. ટેબલ ટેનિસના ખેલાડી છે અને વાઇસ ચેરમેન બન્યા છે. હવે અહીંયા તમને એવું પૂછે કે ભાઈ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ એની સ્થાપના ક્યારે થઈ? બરાબર, તો આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિની સ્થાપના છે એ 1894 માં થઈ હતી. પણ સૌથી પહેલા ઓલિમ્પિક ગેમ્સ 94 માં નહોતા રમાયા. ખબર છે ને ક્યારે રમાયેલા હતા? 1800 ને ગઈકાલે જ વાત કરી હતી, 1896 માં રમાયા હતા સૌથી પહેલા. 2 વર્ષ પહેલા આ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ એની સ્થાપના થઈ ગઈ હતી. અને આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ એના પ્રમુખ અથવા તો અધ્યક્ષ પૂછે તમને, તો એના અધ્યક્ષ અથવા તો પ્રમુખ કોણ છે? થોમસ બાક છે. બરાબર, અહીંયા એથ્લીટ આયોગની વાત થાય છે. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ એના એથ્લીટ આયોગની વાત થાય છે. પણ જો સમિતિના પ્રમુખ અથવા તો અધ્યક્ષ પૂછે, બરાબર, જો એથ્લીટ આયોગ આમાંથી હું કાઢી નાખું તો તમારો આન્સર શું આવે? થોમસ બાક. અને આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક કમિટીનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? સ્વિટ્ઝરલેન્ડના લોઝેનમાં. તો આ પણ યાદ રાખવાનું. ચાલો એના પછી હવે ક્વિક ન્યૂઝ ઉપર ચર્ચા કરીએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે આજના ક્વિક ન્યૂઝની અંદર, હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે બ્લુ ઇકોનોમીના રોડ મેપ માટે હસ્તાક્ષર થયા છે? તો ભારત અને ફ્રાન્સ વચ્ચે છે આ હસ્તાક્ષર કરવામાં આવેલા છે બ્લુ ઇકોનોમીના રોડ મેપમાં. ઇન્ટરનેશનલ રબર સ્ટડી ગ્રુપ એના નવા ચેરમેન કોણ બન્યું છે? ઇન્ટરનેશનલ રબર સ્ટડી ગ્રુપના નવા ચેરમેન બન્યા છે કે એન રાઘવન. ભારતીય વ્યક્તિ છે, ભારતીય મૂળના છે, તો આપણા માટે અગત્યનું છે. હાલમાં જ છે મેઘાપતિ ગૌતમ રેડ્ડીનું નિધન થયું છે. તેઓ કયા રાજ્યના ઉદ્યોગ મંત્રી હતા? ચાલુ કાર્યકાળ દરમિયાન આમનું નિધન થયેલું છે અને આંધ્રપ્રદેશના ઉદ્યોગ મંત્રી હતા. આન્સર આવશે આંધ્રપ્રદેશ. બરાબર, ખાસ આ પ્રશ્ન ઉપર ફોકસ કરજો. કોઈ નેતા છે ચાલુ કાર્યકાળ દરમિયાન છે, મૃત્યુ પામે પછી, ભલે ગુજરાત સિવાય ગમે એ રાજ્યનો હોય, તો અહીંથી ક્વેશ્ચન આવવાની સંભાવના થોડીક વધી જાય. હુડેલ ગ્લોબલ 2022 દરમિયાન છે કયા રાજ્યના સ્ટાર્ટઅપ મિશન છે એને ગૂગલ સાથે ભાગીદારી કરી છે? કેરળ રાજ્યનું જે સ્ટાર્ટઅપ મિશન છે એને ગૂગલ સાથે ભાગીદારી કરી છે. હાલમાં જ છે કયા ભારતીય ખેલાડી છે એને નોર્વે ઓનલાઈન ચેસ ટુર્નામેન્ટ છે એમાં ચેસના દિગ્ગજ ખેલાડી મેગ્નસ કાર્લસનને પરાજય આપેલો છે? તો મેગ્નસ કાર્લસન ચેસના દિગ્ગજ ખેલાડી કહેવાય. એને એક ભારતીય વ્યક્તિએ પરાજય આપી દીધો. એમનું નામ છે રમેશ બાબુ પ્રજ્ઞાનધા. રમેશ બાબુ પ્રજ્ઞાનધા નામ યાદ રાખજો. હાલમાં જ છે કયા રાજ્યની સરકારે ભારતની પ્રથમ નાઇટ નેવિગેશન મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરી જે નદીઓ માટે ઉપયોગમાં લઈ શકાય? આ એપ્લિકેશન લોન્ચ કરી છે આસામ રાજ્યની સરકારે. અને આ એપ્લિકેશન માટે કયા આઈઆઈટીના વૈજ્ઞાનિકો છે એને મદદ કરી, અથવા તો આઈઆઈટી મદ્રાસના વૈજ્ઞાનિકો છે એના સહયોગથી આ એપ્લિકેશન વિકસિત કરવામાં આવેલી. બરાબર, આઈઆઈટી મદ્રાસના વૈજ્ઞાનિકો છે એમણે આ એપ્લિકેશન બનાવવામાં મદદ કરી. હાલમાં જ છે નવી દિલ્હી ખાતે 22 થી 28 ફેબ્રુઆરી દરમિયાન છે સાયન્સ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે અને આનું નામ શું રાખવામાં આવેલું? આ સાયન્સ એક્ઝિબિશન છે, બરાબર, એનું નામ રાખવામાં આવેલું છે વિજ્ઞાન સર્વત્ર પૂજ્યતે. તો વિજ્ઞાન સર્વત્ર પૂજ્યતે આ એનું નામ છે સાયન્સ એક્ઝિબિશન. બાકી વિડીયો તો સમાપ્ત થાય છે જતા પહેલા એક મસ્ત મજાની એનાઉન્સમેન્ટ છે તમારા માટે. આ ઓફર છે હવે બીજી વખત ક્યારેય નહીં આવે. આ એપ્લિકેશન આપણી સ્ટાર એજ્યુકેશનની ટૂંક સમયમાં જ પ્લે સ્ટોરમાં આવે છે. 28મી ફેબ્રુઆરી આનું લોન્ચિંગ છે અને એ પહેલા છે તમારે પ્રી બુકિંગ કરવું હોય તો તમને આ પ્રાઇસ વેલિડ રહેશે. આપણી એપ્લિકેશન છે પ્લે સ્ટોરમાં આવે એ પહેલા તમારે વેબસાઇટમાંથી આનું બુકિંગ કરાવવું હોય તો એમના માટે આ પ્રાઇસ છે. આ એક નાનકડી ઓફર છે. એપ્લિકેશન આવે એ પહેલા તમને 599 રૂપિયામાં આપણો એક કોર્સ છે ડેઇલી કરંટ અફેર અને જનરલ નોલેજનો, એ 599 રૂપિયાની પ્રાઇસ રાખવામાં આવી છે. 6 મહિનાની વેલિડિટી છે. આ કોર્સની સાથે તમને અહીંયા લિસ્ટની અંદર જેટલા પણ વિષય દેખાય છે એ બધા જ વિષય તમને ફ્રી ઓફ કોસ્ટ મળશે.
બરાબર. તો જનરલ નોલેજ અને કરંટ અફેરનો કોર્સ છે આપણે પબ્લિશ કરવા જઈ રહ્યા છે. 599 રૂપિયાની પ્રાઇસ છે. વેબસાઇટ છે એની લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. સ્ટાર એજ્યુકેશન બાય hardik.com આ આપણી વેબસાઇટ છે. ત્યાંથી તમે છે અત્યારે આનું એપ્લિકેશનનું પ્રી બુકિંગ કરાવી શકો છો. બરાબર. એપ્લિકેશનનું પ્રી બુકિંગ કરાવતી વખતે તમારે ખાસ ધ્યાન એ રાખવાનું છે, પેમેન્ટ કરતી વખતે તમને મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પૂછવામાં આવશે. તો એ 10 વખત ચેક કરી લેવું. ખાસ કરીને ઈમેલ આઈડી એકદમ વ્યવસ્થિત જોઈ લેવું, કેમ કે તમને જે યુઝર આઈડી પાસવર્ડ મોકલવામાં આવશે, બરાબર, એ તમને તમારા ઈમેલ આઈડીમાં જ મળશે. ઓકે. તો ખાસ કરીને એ ધ્યાન રાખવું, ઈમેલ આઈડી એકદમ બરાબર નાખવું અને પેમેન્ટ કરશો, બરાબર, પછી તમને 28 તારીખ સુધીમાં, બરાબર, તમે 599 રૂપિયાનું પેમેન્ટ કરી દીધું પછી તમને 28 ફેબ્રુઆરી સુધીમાં છે તમારા યુઝર આઈડી પાસવર્ડ ઈમેલમાં આવી જશે. બરાબર. અને સાથે સાથે એપ્લિકેશનની લિંક પણ શરૂઆતના ગાળામાં મોકલી દેવામાં આવશે. કદાચ શરૂઆતના ગાળામાં પ્લે સ્ટોરમાં આપણી એપ્લિકેશન સર્ચ કરતા ના દેખાય તો તમને લિંક પણ મોકલી આપવામાં આવશે, જ્યાંથી તમે આપણી સ્ટાર એજ્યુકેશનની એપ્લિકેશન છે, બરાબર, એ તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકો અને ઇન્સ્ટોલ કરી શકો. લોગિન કરવા માટે તમને યુઝર આઈડી પાસવર્ડની જરૂર પડશે, એ તમને ઈમેલમાં આવી જશે. બરાબર. તો 28 ફેબ્રુઆરી આપણી એપ્લિકેશન આવે છે પ્લે સ્ટોરની અંદર. તો એ પહેલા એક નાનકડી પ્રી બુકિંગની ઓફર છે. તમે મારા કરંટ અફેર છે રેગ્યુલર અભ્યાસ કરો છો, બરાબર, અને તમને જો હું જે રીતે ટીચિંગ કરાવું છું અને તમને મારું ટીચિંગ અનુકૂળ આવતું હોય તો તમે આ કોર્સ લઈ શકો છો. બરાબર. અને એકદમ ક્વોલિટી કન્ટેન્ટ મળશે. તમે મારો એક વિડીયો જોયેલો હશે સમર ઓલિમ્પિકનો, બરાબર. તો સમર ઓલિમ્પિકમાં મેં જે કન્ટેન્ટ ક્રિએટ કરેલું છે એ ટાઈપનું કન્ટેન્ટ છે તમને આ જનરલ નોલેજના કોર્સની અંદર મળશે. બરાબર. એક વખત સમર ઓલિમ્પિક વાળો વિડીયો જોજો. સમર ઓલિમ્પિક સ્ટાર એજ્યુકેશન લખશો એટલે યુટ્યુબમાં એ વિડીયો મળી જશે. એક વખત એનું કન્ટેન્ટ જોજો તો એ ટાઈપનું કન્ટેન્ટ છે આ જનરલ નોલેજના કોર્સમાં હશે. બરાબર. તો એકદમ દિલથી કામ કરવાનો છું અને બેસ્ટ કન્ટેન્ટ આપવાનો છું તમને. તો 100% તમને આ પ્રાઇસની અંદર છે તમને આવું કન્ટેન્ટ ક્યાંય નહીં મળે. બરાબર. અને આની પ્રાઇસ પણ અત્યારે છે, બરાબર, પછી ધીમે ધીમે આની અંદર છે તમને વધારો જોવા મળશે. જેમ જેમ કોર્સ એકદમ વ્યવસ્થિત રીતે ક્રિએટ થતો જશે એમ પછી ભાવ આના વધતા જશે. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.